તો પંચમહાલના શહેરામાં ભારે પવન અને વરસાદના કારણે શાળાને ભારે નુકસાન થયું છે। ઉર્દુ કુમાર અને કન્યા શાળાના ઓરડાના પતરા ઉડ્યા હતા। વર્ષો જૂની શાળાના ઓરડાઓના પતરા ઉડતા વ્યાપક નુકસાન થયું છે અને શાળા જર્જરિત હોવાથી વાલીઓએ વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની પણ માંગ કરી છે। બીજી તરફ શહેરાના મુખ્ય માર્ગ પર વૃક્ષ પડતા વીજ પોલને નુકસાન પહોંચ્યું છે।